રાત્રે પોણા 11 થી 11:15 ની વચ્ચે કોસંબા પોલીસ સ્ટેશનના મોટા બોરસરા ગામની સીમમાં ખેતરમાં અવાબરૂ જગ્યાએ એક 17 વર્ષ અને 4 મહિનાની યુવતી એમના મિત્ર સાથે ત્યાં બેઠા હતા ત્યારે 3 ઈસમો અચાનક આવી અને એની સાથે વારંવાર દુષ્કર્મનો પ્રયત્ન કરેલાની હકીકત પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે કોસંબાની ટીમ DYSP સુરત ગ્રામ્ય LCB SOG પેરોલની ટીમ AHTUની ટીમ તમામ ટીમોએ તાત્કાલિક સ્થળે પહોંચી જઈ SP અને રેન્જ IG પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઘટના સ્થળની સ્થિતિ જોઈ અને બનાવ અંગેની માહિતી મેળવી આ તમામ 10થી વધારે ટીમો સતત આ ખરેખર બનાવ શું છે કઈ રીતે બનેલ અને ગુનાને ઉકેલવા માટે પણ તાત્કાલિક પ્રયત્નશીલ રહે રાત્રે જ ડોગ સ્કોડ અને FSL આવી ગયેલા અને વહેલી સવારે આ ડોગ્સ દ્વારા પણ એ જગ્યામાં કાર્યવાહી કરવામાં આવેલી છે અને FSL દ્વારા જે એમની કાર્યવાહી અને પુરાવા એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવેલી છે આ ઘટના ખૂબ જ સંવેદનશીલ હતી એટલે આ તમામ ટીમોએ સતત રાતથી કાર્યરત છે અને પોલીસે આ દિશામાં સઘન તપાસ કરી રહેલી છે આ ઘટનામાં પીડિતા તેમજ જે એના મિત્ર છે એને કોઈ પણ પ્રકારની ઈજા નથી થયેલી સામાન્ય જે છે એ થપ્પડ 2-3 મારેલાનું આરોપીઓ દ્વારા એ પ્રસ્તાવિત થયેલું છે પીડિતાનું મેડિકલ પણ કરવામાં આવેલ છે અને નવા જે કાયદા છે DNS અને DNSS એ પ્રમાણે પોલીસ આમાં ખૂબ જ સંવેદનશીલતાથી અને શક્ય બને તેટલું ઝડપથી આ ગુના ઉકેલાય અને આમાં સંડોવાયેલા 3-3 આરોપીઓમાં કડકમાં કડક સજા થાય એ પ્રકારની કાર્યવાહી કરી રહેલી છે કોસંબા પોલીસ સ્ટેશન દ્વારા DNSની સેક્શન 70(2), 115(2), સેક્શન 54, સેક્શન 309(4) જેમાં લૂંટનો પણ સમાવેશ થાય છે કારણ કે પીડિતા અને એમના મિત્ર બંનેના મોબાઈલ પણ આ 3 નરાધમ ઈસમો લઈ ગયેલ છે લૂંટીને 352, 351(3) આ તમામ કલમો BNSની તથા પોક્સો એક્ટની કલમ 4 અને 6 હેઠળ ગુનો દાખલ કરેલ છે કોસંબા પોલીસ ઇન્સ્પેક્ટર આ કેસમાં આવ્યો છે અને એક અલાયદી ટીમની રચના કરવામાં આવેલી છે જેમાં DYSP RR સરવૈયા કામરેજ ડિવિઝનના સુપરવિઝનમાં LCB PI ભટોડ SOG PI ઈસરાણી પેરોલ PI ચૌહાણ AHTU PI રાખોલિયાની એક ટીમની પણ રચના કરવામાં આવેલી છે અને સઘન તપાસ પોલીસ આ કેસમાં કરી રહી છે પીડિતાના કહેવા પ્રમાણે વારંવાર એક પછી એક 3-3 આરોપીઓ દ્વારા દુષ્કર્મ આચરાયેલ છે પીડિતા જ્યાં અભ્યાસ કરતા હતા ત્યાંથી અહીં કિમ એમના મિત્રને મળવા આવેલ હતા અને રાત્રે 10:30 વાગ્યાના સુમારે એમના અન્ય 2 મિત્રો સાથે એમણે આઈસ્ક્રીમ ખાઈ અને પછી પેટ્રોલ પુરાવાનું હોય એ મોટા બોરસરાના રસ્તે હાઈવે પરના પેટ્રોલ પંપ પર બંને જણ જઈ રહ્યા હતા અને એની વચ્ચે પછી આ રસ્તે ઊભા રહી અને અંદર ખેતરમાં બંને જણ બેઠા હતા ત્યારે આ 3 ઈસમોએ આવી અને આ કૃત્યને આચર્યું છે પોલીસ આ દિશામાં ગઈકાલ રાતથી જ મેં આપને કીધું એ રીતે ખૂબ જ સઘન તપાસ કરી રહેલી છે અને પોલીસને જે બાઇક મળેલ છે એના આધારે પોલીસે 2 આરોપીઓની ઓળખ પણ કરી લીધી છે અને તાત્કાલિક ધોરણે જેટલું બને તેટલું ઝડપથી આ ગુના ઉકેલાય અને આ 2 આરોપીની પકડાઈ જવાથી 3જા આરોપીની ઓળખ અને એને પણ પકડવાની તજવીજ પોલીસ કરશે એટલે આ કેસમાં પોલીસ ચોક્કસ દિશામાં કાર્યવાહી કરી રહી છે અને તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરશે એટલે સર 2 આરોપી ઝડપાઈ ગયા છે 2 આરોપીની ઓળખ થઈ છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે સર રાત્રિ દરમિયાન આ બનાવ બન્યો હતો ગામ લોકો કેટલા સમયમાં ત્યાં પહોંચ્યા હતા કઈ રીતે પોલીસને જાણ થઈ શરૂઆતમાં આ બનાવ જ્યારે બન્યો ત્યારે આ 3-3 આરોપીઓએ છોકરી સાથે બળાત્કાર કરવાની માંગણી કરતા પછી આના મિત્ર અને છોકરી બંને ત્યાંથી ભાગવાની કોશિશ કરે છે અને એનો મિત્ર ત્યાંથી
ભાગવામાં સફળ થાય છે અને નજીકમાં રહેનારા નજીકમાં બે ત્રણ મિત્રો જ્યાં માછીમારી કરતા હતા ત્યાંથી એમને મળી, પછી ગામ લોકોને જાણ કરી અને લગભગ 20-25 મિનિટની અંદર આ ગામના યુવકોએ પણ ખૂબ સારી રીતે સગીરાને શોધવામાં મદદ કરેલી છે અને પછી ગામ લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. આ તમામ પ્રકારની કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન હાલ સ્થળ પર ચાલી રહ્યું છે અને જે જે વસ્તુ પોલીસે સ્થળ પરથી લેવાની છે, FSLA લેવાની છે, ડોગ સ્કવોડની ટીમે કામગીરી કરવાની છે, તમામ કામગીરી હાલ ચાલી રહી છે. સર, આ ખૂબ જ ગંભીર કેસ છે, પોલીસ ચાર્જશીટ કેટલા સમયમાં રજૂ કરશે, કઈ રીતે આરોપીઓને ફાંસી સુધી પહોંચાડશે? શક્ય બને તેટલા ઝડપથી પોલીસ આ કેસમાં તપાસ કરી રહેલી છે અને BNS ની સેક્શન 72 પોલીસે લગાડેલી છે, જેમાં આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. શક્ય બને તેટલા ઝડપથી પોલીસ આ કેસમાં ચાર્જશીટ દાખલ. તહેવારોની સિઝન છે, આ પ્રકારની ઘટના બની છે, પોલીસ દ્વારા કયા પ્રકારની તહેવાર પર ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાય છે? આ ખૂબ જ સંવેદનશીલ અને ખૂબ જ દુઃખદ ઘટના છે અને પોલીસ દ્વારા સતત લોકજાગૃતિના માધ્યમ હોય કે પોલીસ પેટ્રોલિંગના માધ્યમથી તમામ પ્રકારની તજવીજ કરવામાં આવી રહેલી છે અને આવનારા સમયમાં પણ સતત ખડે પગે રાત દિવસ આ તહેવાર ચાલતો હોય પોલીસ ખડે પગે ઊભી રહેશે. સગીરા તેના મિત્ર સાથે ગરબા જોવા માટે ગયા હતા. સગીરા તેના મિત્ર સાથે જે મોટા બોરસરા ગામ અને એ સીમ છે એની નજીકમાં કોઈ ગરબા હોય એવું પોલીસના ધ્યાન પર આવેલું નથી અને 10:30 વાગે જ્યારે બંને ચાર મિત્રો જે હતા એ છૂટા પડે છે ત્યારે આઈસ્ક્રીમ ખાઈને ત્યાંથી છૂટા પડેલ છે અને પેટ્રોલ ભરાવવા જ્યારે જતા હતા હાઈવે પરના પેટ્રોલ પંપ પર ત્યારે વચ્ચે મોટા બોટ ચાલી સીમમાં એ ખેતરમાં બંને જણ ત્યાં બેઠા હતા. સગીરા સાથે ચાર મિત્રો હતા સર? સગીરા અને એમના મિત્ર અને એમના મિત્રના એક મિત્ર અને એમના પરિવાર સાથે હતા.